હવે છે સ્કેચ ડ્રીવન પેટર્ન. એના માટે પાર્ટ લઈ લઈશું આપણે ન્યૂ. ટોપ પ્લેન પર એક હું પ્રોફાઇલ લઈ લઉં છું. આટલાથી રિવોલ્વ. અગેન ટોપ પ્લેન એક આવી પ્રોફાઇલ બનાવું છું. એને રિવોલ્વ કરીશ. અગેન ટોપ પ્લેન. અગેન ત્રીજી પ્રોફાઇલ. હવે આ ફેસ ઉપર આપણે એક પ્રોફાઇલ ક્રિએટ કરીએ આ રીતની. એને એક્સટ્રુડ કરીશું. મર્જ રાખવું હોય તો મર્જ, અનમર્જ કરશો તો બી વાંધો નહીં. હવે આ જે પ્રોફાઇલ છે એ મારે આ પોઈન્ટ અને આ પોઈન્ટ ઉપર મિરર મીન્સ પેટર્ન લગાવવી છે. તો આપણે લિનિયર સર્ક્યુલર પેટર્નમાં તો થઈ નહીં શકે. તો એના માટે આપણે આટલાથી 3D સ્કેચ બનાવવું પડશે. 3D સ્કેચની અંદર એક પોઈન્ટ આટલા આપું છું, સેકન્ડ પોઈન્ટ આટલા આપું છું. ઓકે કરીને એક્ઝિટ કરીશ. હવે ફીચર્સની અંદર સ્કેચ ડ્રીવન પેટર્ન. સ્કેચ ડ્રીવન પેટર્નની અંદર સ્કેચ સિલેક્ટ કરી દઈશું આપણે. ફીચર્સની અંદર આ ફીચર્સ બરોબર. ઓકે કરીશ. તો અત્યારે એ એરર લેશે. એ એરર શેની છે કે તમે આ જે ફીચર્સ બનાવ્યું છે એ તમે મર્જ રાખ્યું છે. તો એના માટે હું અનમર્જ કરી દઈશ અને ફરીથી એડિટ કરીશ. એડિટની અંદર બોડીમાં જતો રહું છું હું. બોડીની અંદર આ બોડી. જો સેન્ટ્રોઇડનો મતલબ શું કે તમારો જે આ બોડી જે છે એ સેન્ટરથી લીધેલી છે. એનો મતલબ કે આ પોઈન્ટથી હાફ પોર્શન ઉપર, હાફ પોર્શન નીચે. ઓકે કરો તો તમે જોશો તો આ પોર્શન ઇન્ટરસેક્ટ થઈ ગયો છે. સેકન્ડ ઓપ્શન આપણા પાસે છે કે સિલેક્ટેડ પોઈન્ટ. સિલેક્ટેડ પોઈન્ટની અંદર જતો રહું છું અને સિલેક્ટેડ પોઈન્ટ કયો આપું છું કે નીચેનો આ એડ્જ. એ એડ્જ આપી દીધું સર્ક્યુલર. તો એ પ્રમાણે બનશે. એક્સનું એટલે જે આ પોઈન્ટ લીધો એટલે એ પોઈન્ટથી લેશે. સપોઝ મેં ટોપ પ્લેન લીધી હોત એની તો એ અંદરની સાઈડ આવી ગયું. બરાબર. તો આ રીતે આપણે વેરિયસ પ્રોફાઇલ હોય અને એના ઉપર સેમ પેટર્ન મારવી હોય તો સ્કેચ ડ્રીવન